हेलो विद्यार्थी मित्रों, केम छो? कौटिल्य विद्यालयना ऑनलाइन विडियो में आपनु स्वागत है। आज આપણે શીખીશું વિષય હિન્દી आइडियल में पाठ 6 आसपास के पशु पक्षी એટલે આસપાસના પશુ પંખીઓ। જુઓ, તમને અહીં કેટલાક પશુ પક્ષીઓના ચિત્રો આપેલા છે। એ પશુ પક્ષીઓને હિન્દીમાં શું કહેવાય, કઈ રીતે લખાય, એ બધું આપણે અહીં શીખવાનું છે। તો સૌપ્રથમ આપણે સૂચના વાંચીશું કે ચિત્રો કો દેખકર ઉનકે નામ પઢો, એટલે ચિત્ર જોઈ અને તેનું નામ વાંચો। જો સૌપ્રથમ શેનું ચિત્ર છે બાળ મિત્રો? કબૂતરનું। શેનું છે? કબૂતરનું। તો કબૂતરને હિન્દીમાં કઈ રીતે લખાય? જુઓ, કબૂતર, બરાબર છે। હવે બીજું ચિત્ર શાનું છે બાળ મિત્રો? કૂતરાનું છે। શાનું છે? કૂતરાનું છે। કૂતરાને હિન્દીમાં શું કહેવાય? કૂત્તા। કઈ રીતે લખાય? તો આ રીતે, કૂત્તા, બરાબર છે। હવે એના પછીનું ચિત્ર શાનું છે બાળ મિત્રો? મરઘીનું છે। શાનું છે? મરઘીનું છે। તો મરઘીને હિન્દીમાં શું કહેવાય? મુરગી। કઈ રીતે લખાય? તો મુરગી, એની માથે રેફ, બરાબર છે। હવે એના પછીનું ચિત્ર શાનું છે? ચકલીનું। શાનું છે બાળ મિત્રો? ચકલીનું છે। ચકલીને હિન્દીમાં શું કહેવાય? જુઓ, ચીડિયા। ખાસ ધ્યાન રાખવાનું છે, ડની નીચે મીંડું છે તો આપણે ચીડિયા લખતી વખતે ડની નીચે ફરજિયાત મીંડું કરવાનું હોય છે। હિન્દીમાં આ રીતે લખાય, ચીડિયા, બરાબર છે। ચાલો હવે આગળનું ચિત્ર શાનું છે બાળ મિત્રો? ઘોડાનું। શાનું છે? ઘોડાનું। તો ઘોડાને હિન્દીમાં ઘોડા જ કહેવાય। લખાય કઈ રીતે? જુઓ, ઘોડા, અહીં પણ ડની નીચે મીંડું ફરજિયાત મૂકવાનું હોય। ચાલો હવે આગળનું ચિત્ર શાનું છે બાળ મિત્રો? બકરીનું। શાનું છે? બકરીનું। બકરીને હિન્દીમાં કઈ રીતે લખાય? જો અહીં લખેલું છે બકરી, બરાબર છે। ચાલો હવે આગળનું ચિત્ર શાનું છે બાળ મિત્રો? ઊંટનું। શાનું છે? ઊંટનું। તો ઊંટ કઈ રીતે લખાય? ઊંટ। જુઓ, આ જ રીતે ઊંટ લખવાનું હોય છે। ચાલો હવે આગળનું ચિત્ર શાનું છે બાળ મિત્રો? ગાયનું। ગાયને હિન્દીમાં ગાય જ કહેવાય। લખાય કઈ રીતે? તો ગાય, બરાબર છે। ચાલો હવે આગળનું ચિત્ર શાનું છે બાળ મિત્રો? બિલાડીનું છે। શાનું? હા, બિલાડીનું। બિલાડીને હિન્દીમાં શું કહેવાય? બિલ્લી। એક લ અડધો અને એક લ આખો વચાય, બિલ્લી। લખવાનું આપણે કઈ રીતે? તો બી અડધો લ અને બીજો આખો લ, એટલે બિલ્લી, જોડિયો અક્ષર આવે છે લ, બરાબર છે। ચાલો આગળનું ચિત્ર શાનું છે બાળ મિત્રો? કાગડાનું છે। શાનું છે? કાગડાનું છે। કાગડાને હિન્દીમાં શું કહેવાય? કૌવા। આપણે અહીં કઈ રીતે લખીશું? કૌવા। ચાલો હવે આગળનું ચિત્ર શાનું છે બાળ મિત્રો? પોપટનું છે। શાનું? પોપટ। પોપટને હિન્દીમાં શું કહેવાય? તોતા। આપણે કઈ રીતે લખીશું? તો તોતા। ચાલો હવે આગળનું ચિત્ર શાનું છે બાળ મિત્રો? ખૂબ સરસ, મોરનું। શાનું છે? મોરનું। મોરને હિન્દીમાં શું કહેવાય? મોર, બરાબર છે। આ રીતે લખાય। જુઓ, આપણે હવે કયા આપણી આસપાસના પશુ પક્ષીઓના જે થોડા ચિત્રો આપેલા હતા એને કઈ રીતે બોલાય, કઈ રીતે લખાય, એ આપણે અહીં શીખી ગયા છીએ। ચાલો અહીં નીચે થોડાક હિન્દીના જે નીચે નામ આપેલા છે એ નામને આપણે હિન્દીમાં લખવાના છે। તો કઈ રીતે લખવા એ આપણે હવે શીખીશું। પહેલાં તો સૂચના વાંચીશું કે દિए गए नाम को हिंदी में लिखो, એટલે નીચેના નામને હિન્દીમાં લખવાના છે। તો પેલું નામ શાનું છે બાળ મિત્રો? ઘોડો। તો ઘોડાને હિન્દીમાં કઈ રીતે લખાય? તો પહેલાં હિન્દી છે એટલે આપણે લીટી કરવાની છે।
ગરોડા. બરાબર છે. ચલો એના પછીનું નામ શાનું છે? કાગડો. તો કાગડો કઈ રીતે લખાય? કાગડાને પહેલાં તો હિન્દીમાં શું કહેવાય? કૌવા. લખાય કઈ રીતે? બે રેફ આવશે, કૌ આ. બરાબર છે. ચલો હવે મોર. મોરને હિન્દીમાં કઈ રીતે લખવાનું છે? મોર. હવે કૂતરાને કૂતા. બરાબર. ચલો મરઘી. મરઘીને હિન્દીમાં શું કહેવાય? મુરગી. પોપટને હિન્દીમાં શું કહેવાય? તોતા. જો આ રીતે તમારે અહીં ગુજરાતીમાં આપેલા નામને હિન્દીમાં લખવાના છે. બરાબર છે. આજના વિડીયોમાં બસ આટલું જ. હવે આગળ શીખીશું આપણે આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.